Namaskar, I am Dhruvika Kanabar from Shri AKDMC Mahila College, Jamnagar, presenting the lecture of Auditing and Corporate Governance. Unit 1, Valuation and Verification of Assets and Liabilities. મિલકતો અને દેવાની ચકાસણી અને મૂલ્યાંકન. એમાં આપણે ઇનિશિયલ સ્ટેજમાં ચકાસણી અને મૂલ્યાંકન આ બંને વિશે ઇન્ડિવિજ્યુઅલી બેઝિક ડિસ્કશન કર્યું અમુક પોઈન્ટ્સનું. અને પછી આપણે ઇન્ડિવિજ્યુઅલ અસેટ્સ અલગ અલગ અસેટ્સ જે છે એનું કઈ રીતે ચકાસણી થાય, એના વખતે કયા મુદ્દાઓ ઓડિટરે ધ્યાનમાં લેવાના હોય એનું ડિસ્કશન કરી રહ્યા હતા. જેમાં લાસ્ટ આપણે પાઘડી અને ટ્રેડમાર્ક અને એ પછી આપણે ટેકનિકલ જ્ઞાન માહિતી ખર્ચ અને નહીં માંડી વાળેલા પરચુરણ ખર્ચ આ બધા વિશે ડિસ્કશન કરેલું હતું. Now in this session we are going to discuss about the valuation and verification of stock. માલ સ્ટોકનું વેલ્યુએશન, વેરિફિકેશન, ચકાસણી, મૂલ્યાંકન કઈ રીતે કરવામાં આવે છે, એના માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવામાં આવે છે, ઓડિટરે કઈ કઈ બાબતોને કન્સિડર કરવાની હોય છે આ મૂલ્યાંકન કરતી વખતે, એની આપણે વાત કરીશું. સ્ટોકની જે ચકાસણી છે એનું કામ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. નાણાકીય વર્ષ પૂરું થાય ત્યારે વેચાયા વગરનો જે માલ સ્ટોક હાથ પર રહે એનું મૂલ્યાંકન જે છે એ આપણે ફાઇનલ અકાઉન્ટ્સમાં, વાર્ષિક હિસાબોમાં દર્શાવીએ છીએ. અને આ સ્ટોકના મૂલ્યાંકનની જે યોગ્યતા છે એની અસર નફા ઉપર પડે. અગર સ્ટોકનું મૂલ્યાંકન જરૂર હોય એના કરતાં ઊંચી કિંમતે કરવામાં આવે તો નફો વધુ દેખાય, અને અગર ઓછી કિંમતે કરવામાં આવે સ્ટોકનું મૂલ્યાંકન સાચી કિંમત કરતાં તો નફો ઓછો દેખાશે. આ વસ્તુ મેં તમને આપણા ફિઝિકલ ક્લાસરૂમમાં સમજાવેલી હતી કે કઈ રીતે તમે ઇમેજિન કરી શકો કે ટ્રેડિંગ અકાઉન્ટ, વેપાર ખાતામાં અગર જમા બાજુ તમે જે સ્ટોક લખો છો એ હોય એના કરતાં વધારે બતાવો એટલે કઈ રીતે ડાયરેક્ટ ઉધાર બાજુ તમને મળતો નફો જે છે એ વધારે હોય બની શકે, અને સ્ટોક ઓછો દર્શાવો તો નફો ઓછો થઈ શકે. તો આ વસ્તુ થાય એટલે માલ સ્ટોકના મૂલ્યાંકનની અસર સીધી જ નફા ઉપર પડે. એટલા માટે થઈ અને આ માલ સ્ટોક જે છે એના મૂલ્યાંકનમાં બહુ જ સાવચેતી રાખવી પડે, કારણ કે આ માલ સ્ટોક એક એવું ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જેનાથી સંચાલકો ઈચ્છે એટલા ગોટાળા ગેરરીતિ કરી શકે, નફાને ખોટી રીતે વધારે કે ઓછો બતાવવા માટે આનો ઉપયોગ કરી શકે. એટલા માટે ખૂબ જ માલ સ્ટોકની જે ચકાસણી છે એના માટે ઓડિટરે બહુ જ જાગ્રત અને પ્રયત્નશીલ રહેવું પડે. હવે એના માટે શું કરવું પડે, કઈ રીતે આ ચકાસણી કરવામાં આવે, શા માટે અગત્યની છે એ વાત તો આપણે કરી. હવે માલ સ્ટોકની ચકાસણી જે છે એ કરતાં પહેલાં ઓડિટરે એક વસ્તુ ચેક કરવી જોઈએ કે માલ સ્ટોક માટે કોઈ સ્ટોક પત્રક મેન્ટેન થાય છે કે નહીં. અગાઉ પણ ઘણી બધી મિલકતોમાં આપણે એ વાત કરી કે એનું મૂલ્યાંકન કે ચકાસણી કરતી વખતે એનું પત્રક મેન્ટેન કરવામાં આવે છે કે નહીં એ જોવાનું. પછી એ ઉપરાંત આંતરિક અંકુશની પદ્ધતિનો અમલ થાય છે કે નહીં એ જોવાનું. આંતરિક અંકુશ વિશે આપણે સેમ 5માં શીખી ગયા કે એક વ્યક્તિએ કરેલું કામ બીજી વ્યક્તિ દ્વારા તપાસવામાં આવે સંસ્થાની જ, એને આપણે આંતરિક અંકુશ કહીએ છીએ. ઇન્ટરનલ ચેક કે ઇન્ટરનલ કંટ્રોલ કે ઇન્ટરનલ ઓડિટ પણ એને કહીએ છીએ. આપણે લાસ્ટ સેમમાં રોકડ વેચાણ માટેના આંતરિક અંકુશની પદ્ધતિનો આખું જે સેટઅપ હતું એની ચર્ચા પણ કરેલી હતી. તો આ બધી બાબતો જોવી જોઈએ. એ સિવાય સ્ટોક પત્રક જે છે એમાં હિસાબી વર્ષના છેલ્લા દિવસ સુધીના ખરીદ વેચાણ પરત આ બધાની નોંધ કરવામાં આવે છે કે નહીં એ જોવું જોઈએ. ઘણી વખત છેલ્લો મહિનો કે છેલ્લા દિવસો જે હોય હિસાબી વર્ષના એમાં પણ અમુક ગેરરીતિ આચરી, ગોટાળા કરી અને આ પ્રકારની છેતરપિંડીઓ થતી હોય છે. તો ખાસ છેલ્લા દિવસ સુધીનું બધું જ કામ જે છે એ વ્યવસ્થિત રીતે નોંધ એની થયેલી છે કે નહીં એ જોવું જોઈએ. પછી આપણે કોઈ પણ મિલકતની ચકાસણી વખતે 5 મુદ્દાઓને ધ્યાનમાં રાખવાની વાત કરેલી હતી. એ 5 મુદ્દાઓ એટલે કયા? અસ્તિત્વ, માલિકી હક, કબજો, મૂલ્યાંકન અને બોજ. તો અહીંયા પણ માલની ચકાસણી કરતી વખતે ઓડિટરે અસ્તિત્વની તો માલના ચકાસણી કરવી જોઈએ. એ ઉપરાંત જે માલ કબજામાં છે એ બધો જ માલ નહીં, પણ જેનું ભરતિયું આવ્યું હોય અને જેની નોંધ કરવામાં આવી હોય એ જ માલ ગણતરીમાં લેવો જોઈએ.
જેમ કે માલ ખરીદેલો હોય અને મળી ગયો હોય પણ ભરતીયું ન હોય તો એની નોંધ ન થઈ હોય તો ભૂલથી એ માલની ગણતરીમાં સ્ટોકમાં એનો સમાવેશ ન થઈ જાય એનું ધ્યાન રાખવું જોઈએ. કારણ કે ખાલી માલ હોવાથી વાત પૂરી નથી થતી. એનું ભરતીયું હશે અને પછી જ એની નોંધ થવી જોઈએ. તો જ્યારે આપણે વાઉચિંગ કરીએ ત્યારે એ ભરતીયા સાથે એ વસ્તુ મેચ થઈ શકે એટલા માટે. પછી વેચેલો માલ પરત આવે તો જ્યાં સુધી વેચાણ પરતની નોંધ ન થાય ત્યાં સુધી સ્ટોકમાં એનો સમાવેશ થવો જોઈએ નહીં. એટલે દરેક જે વ્યવહાર છે એ માત્ર માલ કબજામાં આવી જવાથી વેચાણ પરતનો કે ખરીદેલ માલ વાત પૂરી નથી થતી. એ માલની નોંધ થઈ જવી જોઈએ. એ માલના દસ્તાવેજો જે છે એ આવી જવા જોઈએ. પછી માલનું વેચાણ કરી અને એનું ભરતીયું મોકલી આપ્યું હોય પણ ખરીદનારને એ માલની સોંપણી ન કરી હોય તો એનો સમાવેશ પણ સ્ટોકમાં ન થવો જોઈએ. ખરીદેલ માલ પરત કરવાનો એ અંગે ખરીદ પરતનો સમાવેશ પણ સ્ટોકમાં થવો ન જોઈએ. ખરીદેલ માલ પરત કરવાનો હોય અને ખરીદ પરતની નોંધ પણ થઈ ગઈ હોય તે માલ હજુ ખરીદનારને પરત મોકલવામાં ન આવ્યું હોય તો એના કારણે એનો સમાવેશ સ્ટોકમાં ન થવો જોઈએ. પછી આડતથી વેચવા આપેલ માલ હોય અને મળેલ હોય તે વેચાયા વિનાનો પડી રહ્યો હોય તો એનો સમાવેશ પણ સ્ટોકમાં ન કરી શકાય. આડતથી વેચેલ માલના દાખલાઓ તમે ગણેલા છે, કન્સાઇનમેન્ટ એકાઉન્ટ્સ. એ સિવાય અન્ય સંસ્થાનો માલ જાંગળ પર લીધેલો હોય તો પસંદ ન પડવાના કારણે માલ પાછો મોકલવાનો રહી જાય તો એ માલ સ્ટોકમાં ન લેવાઈ જાય એનું પણ ધ્યાન રાખવું જોઈએ. તો આવા માલનો સમાવેશ માલ સ્ટોકમાં ન થઈ જાય અને માલ સ્ટોક વાસ્તવમાં હોય એના કરતાં વધુ દેખાશે તો એની કિંમત જે છે વધુ આવશે અને પરિણામે નફો વધુ દેખાશે. તો આ બધી બાબતનું ધ્યાન ઓડિટરે રાખવું જોઈએ. આ જ પ્રમાણે માલનો માલિકી હક મળી ગયો હોય પણ એની નોંધ થયેલી હોય અને કબજો ના મળ્યો હોય તો પણ એને સ્ટોકમાં લેવાનું રહી ન જાય એનું ધ્યાનમાં રાખવું જોઈએ. માલિકી હક મળી ગયો હોય અને એનો કબજો ના મળ્યો હોય તો એને સ્ટોકમાં લઈ લેવાનો, સ્ટોકમાં લેવાનું બાકી રાખવાનું નહીં. લાઈક ખરીદ કરેલ માલનું ભરતીયું આવી ગયું હોય, નોંધ થઈ ગઈ હોય પણ સોંપણી ન મળી હોય તો એવા માલને તમારે સ્ટોકમાં લેવો જોઈએ. પછી વેચેલ માલ પરત મળ્યો હોય તો એની જમા ચિઠ્ઠીના આધારે નોંધ થઈ ગઈ હોય પણ ખરેખર મળ્યો ના હોય તો એને પણ સ્ટોકમાં નોંધ કરવી જોઈએ. પછી આડત પર વેચવા મોકલેલ માલનો સ્ટોક જો વધ્યો હોય તો એનો પણ નોંધ થવી જોઈએ. જાંગળ પર વેચવા મોકલેલ માલ પણ પસંદ ન પડવાથી એના અંગેની સંમતિ ના મળી હોય તો એની પણ નોંધ જે છે સ્ટોકમાં થવી જોઈએ. શાખાને વેચવામાં આવેલ માલ હોય એ માલ વેચાયા વિનાનો શાખા પાસે પડી રહ્યો હોય તો એવા માલની ગણતરી પણ સ્ટોકમાં કરવી જોઈએ. પણ જો એનો સમાવેશ કરવામાં ન આવે તો માલ સ્ટોક જેટલો એકચ્યુઅલમાં હશે એના કરતાં ઓછો દેખાશે ને એની અસર નફા ઉપર વિપરીત પડશે, નફો ઓછો દેખાશે. સો ધ જીસ્ટ ઓફ ધ સ્ટોરી ઇઝ ધેટ કે અગર માલનો સ્ટોકના તમારા કબજામાં આવી ગયો હોય માલ સ્ટોક પણ એનું દસ્તાવેજ ના મળ્યું હોય ને એની નોંધ ન થઈ હોય તો એને સ્ટોકમાં ગણવાનું નહીં. એના આપણે એક્ઝામ્પલની વાત કરી. અને અગર નોંધ થઈ ગઈ હોય, દસ્તાવેજ મળી ગયો હોય પણ જસ્ટ માલની માલિકી હક કે કબજો જ ના મળ્યો હોય, માલિકી હક મળી ગયો હોય મતલબ એનું ડોક્યુમેન્ટ તૈયાર થઈ ગયું એટલે માલિકી હક મળી ગયો બટ એનો ખાલી કબજો ના મળ્યો હોય, આપણને મોકલવામાં ન આવ્યો હોય તો એની નોંધ જે છે માલ સ્ટોકમાં કરવાની. તો અહીંયા માલનો જે કંઈ દસ્તાવેજ છે, સપોર્ટિંગ એવિડન્સ એની અગત્યતા છે, કબજો જે છે એ સેકન્ડરી પોઈન્ટ છે, ગૌણ બાબત છે. એટલે માલિકી હકની તપાસ કરતી વખતે આ વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ. તો આ બધા જ વ્યવહાર ઓડિટરે ખૂબ ચોકસાઈપૂર્વક તપાસવા જોઈએ કારણ કે આમાં ગોલમાલ કે છેતરપિંડી થશે એટલે નફો વધારે કે ઓછો બતાવવાનો પ્રયત્ન થશે કે જે વસ્તુ ઓડિટનો મુખ્ય ધ્યેય છે કે નફા નુકસાન ખાતું ધંધાનો સાચો અને વ્યાજબી નફો દર્શાવે એ ધ્યેય ઉપર પ્રશ્નાર્થ ચિહ્ન મૂકશે. પછી ઓડિટરે એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે પાકા સરવૈયાની તારીખ પછી ખરીદેલ માલનો સમાવેશ સ્ટોકમાં થવો ન જોઈએ અને પાકા સરવૈયાની તારીખ પછી જે વેચેલ માલ હોય એને સ્ટોકમાંથી બાદ કરવાનું રહી ન જાય. એ સિવાય અમુક પરચુરણ મિલકત કે એવી કોઈ ચીજ વસ્તુ હોય એનો સ્ટોકમાં સમાવેશ ન થવો જોઈએ પણ જોવું જોઈએ, જેમ કે સ્ટેશનરી છે, કોઈ નાનું એવું ફર્નિચર છે, છૂટા ઓજારો છે વગેરે. પછી ગત વર્ષનું સ્ટોક પત્રક છે એને પણ ઓડિટરે ધ્યાનમાં લેવું જોઈએ. પછી ખાસ કરીને જ્યારે આ માલની ચકાસણી થતી હોય વ્યવહારોની આખા વર્ષના એમાં છેલ્લા મહિનાના ખરીદ વેચાણ અને પરતના વ્યવહારો ચોકસાઈપૂર્વક તપાસવા જોઈએ કારણ કે એમાં ભૂલ થવાની કે છેતરપિંડી થવાની શક્યતા છેલ્લા મહિનાના વ્યવહારોમાં વધારે હોય છે. દરેક પ્રકારના માલ સ્ટોક અંગે ઓડિટરને સંપૂર્ણ જ્ઞાન હોય એવું તો અપેક્ષા નથી રાખવામાં આવતી ઓડિટર પાસેથી કારણ કે ઓડિટર એ અકાઉન્ટ અને ઓડિટિંગના નિષ્ણાંત છે.
બધી જ બાબતોના નહીં, પણ આવા સંજોગોમાં ઓડિટરે સંસ્થાના જવાબદાર અધિકારી પાસેથી પ્રમાણપત્ર મેળવી લેવું જોઈએ. આપણે કિંગસ્ટન કોટન મિલ્સનો કેસ ડિસ્કસ કરેલો હતો યુનિટ 3માં. એમાં આ વસ્તુ આપણે નોટ કરેલી હતી કે એ કેસમાં ઓડિટર જે છે એ ક્યારે નિર્દોષ જાહેર થયા, કારણ કે એમણે જવાબદાર અધિકારીનું પ્રમાણપત્ર લીધેલું હતું અને સેમ થિંગ એમણે અહેવાલમાં મેન્શન પણ કરેલી હતી. તમારે અગર આ પ્રમાણપત્ર કેવું હોય એનો નમૂનો જોવો હોય તો તમારી ટેક્સ્ટ બુકમાં તમે પેજ નંબર રેફરન્સ બુકમાં સી જમનાદાસની પેજ નંબર 34 ઉપર તમે આ સેમ્પલ જે છે એ જોઈ શકો છો. માત્ર તમારા ઇન્ફોર્મેશન માટે છે અને યાદ રાખવાનું નથી કે પરીક્ષાના દ્રષ્ટિએ આ સેમ્પલ છે જવાબદાર અધિકારીનું પ્રમાણપત્ર, એ તમારે નહીં પૂછાય. સો આ રીતે માલ સ્ટોકના મૂલ્યાંકન વખતે આ બધી બાબતોનું ધ્યાન રાખવામાં આવે છે. માલ સ્ટોકના મૂલ્યાંકન અંગે આપણે હજુ પણ અમુક બાબતો ડિસ્કસ કરીશું નેક્સ્ટ સેશનમાં. થેન્ક યુ. ફોર એની ડાઉટ્સ ઓર ક્વેરીઝ યુ કેન રાઇટ મી ઓન ધીસ મેલ dbk.dhruvika@gmail.com. Thank you.